हेलो स्टूडेंट्स, गहन अवस्था चैप्टर नंबर 1, लेक्चर नंबर 16। लेक्चर नंबर 16 અને એનો સ્વાધ્યાયનો પ્રશ્ન નંબર 1.14 છે, બરાબર। પ્રશ્ન આ રીતે છે કે જો અષ્ટફલકીય છિદ્રની ત્રિજ્યા સ્મોલ r હોય અને સંવૃત સંકુલનમાં પરમાણુઓની ત્રિજ્યા કેપિટલ r હોય તો r અને कैपिटल आर વચ્ચેનો સંબંધ ઉપજાવો, બરાબર। ચોપડીની અંદર સ્વાધ્યાયમાં પ્રશ્ન આપેલો છે, પરંતુ ટેક્સ્ટબુકમાં તેનો જવાબ લખીને આપેલો નથી, એટલે સ્વાધ્યાયનો પ્રશ્ન હોવાને કારણે એને આપણે ધ્યાન ઉપર લેવો પડે। માત્ર આટલું ધ્યાન ઉપર લેવું પડે એવું નહીં, આની ઉપર આધારિત ઘણું બધું છે જેને આપણે ધ્યાન ઉપર લેવું પડે। ચલો આ બાજુ ધ્યાન આપીશું। કહું છે અષ્ટફલકીય છિદ્ર, અષ્ટફલકીય છિદ્ર એટલે एक बार तुमने कहू तो जेम के आ एक परमाणु, आ बीजो परमाणु, बे आनी पाछळ एक परमाणु छे, त्रण आनी पाछळ एक परमाणु छे, चार आनी ऊपर एक परमाणु छे, पांच नीचे एक परमाणु छे, छ, बराबर। अरे आने आनी पर मुकी दो, आने अड़काड़ी दो, अने वच्चे जे जग्या पड़े ए जे जग्या छे तेने कहेवाय छे ओ छिद्र। तो आपणे हटाई दईए आने, आ एक एने बतावता नथी, आने बतावता नहीं, आ एक बे त्रण अने चार बताविए छे, पण अहींया जेम आम गोळा देखाय छे एनी जग्याए आपणे ऊपरथी जोता होईए एवी रीते आकृति मूकेली छे। जेम के आ एक बे त्रण चार, पांचमो आपणी तरफ छे, छठ्ठो आ चारनी पाछळ छे, अने बधानी वच्चे एक नानो गोळो छे एवुं आपेलुं छे। तो थोड़ी वार माटे आ जे नानो गोळो छे, नानो परमाणु छे, ए ओ छिद्रमां बंद बेसतो परमाणु छे तेम मानी लईए। एक बे त्रण चार एक समतल में जे बोर्ड ऊपर छे, पांचमो आपणी तरफ छे अने छठ्ठो आ चारनी पाछळ छे, क्लियर। हवे आ जे एक बे त्रण चार लीधेला छे एनी त्रिज्या कैपिटल आर छे, तो आपणे अहीं लखीए भाई आनी त्रिज्या छे कैपिटल आर, आ त्रिज्या कैपिटल आर, तो आ पण बनी गयो कैपिटल आर, आ बनी गयो कैपिटल आर। अहींया अपनी पासे आ नानो गोळो छे तेनी त्रिज्या छे r, एटले आटलो भाग थाय स्मोल r, आटलाथी आटलो भाग थाय ए पण शुं थाय स्मोल r, बराबर। हवे जो आ 1 2 3 4 एकबीजाने स्पर्शेला होय अने आ प्रमाणे तमे चौरस बनावो तो चौरस बनी शके, तेनी जरूर नथी एटले मैं चौरस मूकेलो नहोतो, तमे मूको तो ए कोई वांधो नथी, न मूको तो पण कोई वांधो नथी, ओके। हवे आपणे आवुं विचार्युं के आ 1 2 3 4 जेनी त्रिज्या कैपिटल आर छे तेनी वच्चे बंद बेसतो, हवे जो शब्द आपणो छे बंद बेसतो, आनो बहु महत्व छे। बंद बेसतो एम एटला माटे कहुं छुं के आनाथी नानी त्रिज्यानो गोळो होय तो आ छिद्रमां रही तो शके, बराबर, एटले के ओ छिद्रमां रही शके छे। आपणे एवा गोळानी वात नथी करता, एकदम आदर्श परिस्थिति। आदर्श परिस्थिति એટલે શું? આ ફરી શબ્દ ધ્યાન આપજો, આદર્શ અવસ્થા। આદર્શ અવસ્થા એવો શબ્દ જ્યારે વાપરેલો હોય તો સમજવાનું કે અંદરનો પરમાણુ આ 1 2 3 4 5 અને પાછળ 6 એ 6 6 પરમાણુઓને સ્પર્શેલો છે, અને જો સ્પર્શેલો હોય તો તે આદર્શ અવસ્થા છે એવું કહેવાય। આમ એટલા માટે કહ્યું કે મેં કેટલી વાર એમસીક્યુ ની અંદર આદર્શ અવસ્થા એવો પ્રશ્ન પૂછે અને તમને ખબર જ ના હોય કે આદર્શ અવસ્થા શું, तो आपने जवाब न आवड़े, बराबर, ओके। अहीं आपणे जईशुं तो आ जे त्रिकोण बन्यो आ अने आ केन्द्रने साध्यु, आ अने आ केन्द्रने साध्यु, तो के त्रिकोण सी ए बी मां मापखूणो ए बराबर 90 डिग्री, बराबर। आ विकर्ण छे, आमथी आम तमे लई जाओ तो विकर्ण छे, विकर्ण एक बीजा ने छेदे छे तो 90 डिग्री बने, एटला माटे माप खूणो ए बराबर 90 डिग्री। हवे पायथागोरस नु सूत्र BC स्क्वेर इज इक्वल टू AC स्क्वेर प्लस AB स्क्वेर। अब BC नो स्क्वेर एटले शुं? आ किंमत आटलो भाग R कहेवाय, आटलो भाग R कहेवाय, तो BC बराबर શું કહેવાય? R વત્તા R, એટલે આ કિંમત થઈ 2R એનો સ્ક્વેર પ્લસ AC સ્ક્વેર।
आटले थी आटलू अंतर, आटले थी आटलू स्मॉल आर, आटले थी आटलू कैपिटल आर, इतना उसे बने स्मॉल आर वत्ता कैपिटल आर एन स्क्वायर प्लस यहाँ पर एक चे स्मॉल आर प्लस कैपिटल आर आ स्मॉल आर चे आ स्मॉल आर चे बराबर तो यहाँ बनी गयू आर प्लस आर कैपिटल आर एन स्क्वायर था वो अनल 4 आर स्क्वायर इज इक्वल टू आ अने आ बनने कीमत सरखी छे मतलब शू लखाय बे वार छे मतलब 2 आर प्लस कैपिटल आर एन स्क्वायर बे नीचे लई जाओ तो शू बने बे दू चार એટલે 2 आर स्क्वायर इज इक्वल टू आर प्लस आर एन स्क्वायर થાય હવે એક કામ કરી લઈએ વર્ગમૂળ લઈ લઈએ તો આનું વર્ગમૂળ શું આવે √2 આનું વર્ગમૂળ આવે r આ વર્ગમૂળ લઈ લઈએ તો શું બને r પ્લસ કેપિટલ r ધેરફોર √2 r r ને આ બાજુ લઈએ કેપિટલ r ઇઝ ઇક્વલ ટુ સ્મોલ r ધેરફોર આમાંથી r કોમન લઈ લઈએ r ઇઝ ઇક્વલ ટુ √2 માઈનસ 1 ઇઝ ઇક્વલ ટુ સ્મોલ r ધેરફોર કેપિટલ r કૌંસમાં √2 એટલે કિંમત કેટલી આવે 1.414 માઈનસ આ કિંમત છે 1 માઈનસ 1 બરાબર સ્મોલ r ધેરફોર કેપિટલ r 1.414 એમાંથી એકને બાદ કરીએ તો કિંમત કેટલી રહે 0.414 ઇઝ ઇક્વલ ટુ સ્મોલ r ધેરફોર r ને અહીંયા લઈ લો તો 0.414 ઇઝ ઇક્વલ ટુ r છેદમાં કેપિટલ r અથવા આમ પણ લખી શકો તમે કે સ્મોલ r અપોન કેપિટલ r ઇઝ ઇક્વલ ટુ 0.414 અથવા હવે માની લો કે આ તો r અને r લખ્યું છે હવે આપણે એમ કહીએ કે જે અંદરનો જે પરમાણુ છે એ ધન આયન છે અને આ જે મોટો પરમાણુ છે કે જે સંવૃત્ત સંકુલન રચના બનાવે છે એટલે કે પેકિંગ રચના બનાવે છે જો એવું છે તો આ સ્મોલ r ની જગ્યાએ આપણે નાના પરમાણુની ત્રિજ્યા લઈએ એટલે આ મૂકી દઈએ કે જો અષ્ટફલકીય છિદ્રમાં સમાતા પરમાણુની ત્રિજ્યા r પ્લસ અને અષ્ટફલક બનાવતા પરમાણુની ત્રિજ્યા r માઈનસ હોય તો આવું પણ લખાય r પ્લસ અપોન r માઈનસ ઇઝ ઇક્વલ ટુ 0.414 આ લખી લો પછી આની પર આધારિત બીજી વસ્તુ તમને શીખવાડું છું જે રીતે હમણાં આપણે ભણ્યા ઓ છિદ્ર માટે બરાબર એમાં 0.414 નો ગુણોત્તર આપણે લીધો r પ્લસ અપોન r માઈનસ ઇઝ ઇક્વલ ટુ 0.414 અને આ કોના માટે છે ઓ છિદ્ર માટે બરાબર હવે જેમ ઓ છિદ્ર માટે લઈએ પણ 0.414 જેટલું અને એનો ગુણોત્તર ક્યાં સુધી હોય તો 0.732 થી નીચું બરાબર એનો ઉપયોગ ક્યાં કેવો કરી ક્યાં કરીએ છીએ પછી સમજાવું છું પણ જે રીતે ઓ છિદ્ર માટેના ગુણોત્તરની કિંમત આવે એ પ્રમાણે જુદી વસ્તુ પણ આપું છું અહીંયા જો r પ્લસ અપોન r માઇનસ એ ગુણોત્તરની કિંમત 0.155 થી ઓછી આવતી હોય તો તેનો સવર્ગાંગ આવે 2 અને પ્રશ્નો કેવી રીતે પૂછાય છે એમસીક્યુ કેવી રીતે પૂછાય છે એ આ પોઢો કામ પૂરું થાય પછી શીખવાડું છું જો ગુણોત્તર આટલાથી આટલો એની વચ્ચે આવતો હોય તો સવર્ગાંગ 3 આ હોય તો સવર્ગાંગ 4 આ હોય તો સવર્ગાંગ 6 આ હોય તો સવર્ગાંગ 8 અને કડકડાટ મોડે કરી દેવાનો મોડે કરવાનો જ આપણી ટેક્સ્ટબુકમાં નથી
એટલે આપણી બોર્ડની એક્ઝામમાં કદાચ આવું બધું ના પૂછે, પણ તમે જે એમસીક્યુ એટેન્ડ કરતા હો છો, એન્ટ્રન્સ માટે કામ કરતા હો છો, એમાં તો આ બધી વસ્તુ આવી જતી હોય છે, એટલે તમારે તો એને યાદ રાખવું પડે. બરાબર, અને સ્ક્રીનશોટ લઈ લો, ઉતારી લો, અને ત્યાર પછી આપણે એક નવો પોઈન્ટ ભણીએ છીએ. એમાં હમણાં જે સમજાયું એની પરથી આવા નાના નાના એમસીક્યુ પૂછાય છે, ચાર ઓપ્શન આપેલા હોય, પણ આપણે દાખલા તરીકે સીધું જ ગણી લઈએ છીએ, દાખલો છે એમ માનીને કામ કરીએ. એવો એક પ્રશ્ન છે કે એનજીઓ આપેલું છે. પ્રશ્ન આવો છે કે એક બંધારણ આપેલું છે એનજીઓ, એ કયા પ્રકારનું છે, એવો પ્રશ્ન છે, અને તેનો સહવર્ગાંક કેટલો, આવો પ્રશ્ન આપણને આપેલો છે. આવા પ્રશ્નના જવાબ ક્યારે આવડે, તો હમણાં મેં જે કોઠો ચલાવ્યો એ કોઠો આખો એ તમને કડકડાટ મળે હોય તો જ જવાબ આપી શકો, નહીં તો તકલીફ પડે. ઓકે, હવે એનજીઓ માટે ધન આયનની ત્રિજ્યા 65 પિકોમીટર આપેલી છે, ઋણ આયનની ત્રિજ્યા 140 પિકોમીટર આપેલી છે. જ્યારે આવું આપેલું હોય તો ધન આયન અને ઋણ આયનની ત્રિજ્યાનો ગુણોત્તર લઈ લો, તો કિંમત કેટલી આવી, 0.464. હવે તમને પૂછ્યું છે કે બંધારણ કયા પ્રકારનું છે, તો આ જે કિંમત છે એ ક્યાં આવી, તો કે 0.464 એ 0.725 0.414 થી 0.732 વચ્ચે છે. બરાબર, હવે જો આ બેની વચ્ચેનો ગાળો આવતો હોય તો સવર્ગાંક કેટલો આવે, 6 આવે ને, તો માટે સવર્ગાંક 6 છે. બરાબર, અને એ કયા પ્રકારનું બંધારણ આવે છે, તો અષ્ટફલકીય, તો અષ્ટફલકીય બંધારણ આવે. આ જવાબ કોનો લીધો, આનો આવે. બરાબર, ચલો તમને એમજીએસ પૂછેલું છે, એમજીએસ માં એમજી2 પ્લસ ની કિંમત આપેલી છે, S-2 એની પણ કિંમત આપેલી છે, તો તમારે શું કરવાનું, જવાબ આવો પૂછ્યો છે, બંધારણ કયા પ્રકારનું છે, સવર્ગાંક કેટલો, તો બેને ગુણોત્તર લઈ લીધો, જવાબ આપ્યો 0.353. હવે આ કિંમત કોની વચ્ચે છે, તો કે આ મૂલ્ય 0.225 થી 0.414 ની વચ્ચે છે, માટે બંધારણ કયું આવે, ચતુષ્ફલકીય, માટે બંધારણ ચતુષ્ફલકીય છે. આ બેની વચ્ચે આવે તો ચતુષ્ફલકીય, આનાથી નાનું પણ 0.155 આવે તો સમતલીય ત્રિકોણ, 0.414 થી 0.732 ની વચ્ચે આવે તો સવર્ગાંક 6 આવે, 0.732 થી 1 ની વચ્ચે આવે તો સવર્ગાંક 8 આવે. બરાબર, ઓકે, ચતુષ્ફલકીય છે, અને ત્યારબાદ એનો સવર્ગાંક કેટલો આવે, સવર્ગાંક બરાબર આ બેની વચ્ચે છે, સવર્ગાંક કેટલો આવશે, 4. બરાબર, અહીંયા જુઓ CSCL માં CS પ્લસ ની કિંમત આપેલી છે, CL માઇનસ ની કિંમત આપેલી છે, આ બધા જ પ્રશ્નો એકમ છે પિકોમીટર, તો ગુણોત્તર લીધો, તો ગુણોત્તર કિંમત કેટલી આવી, 0.933. હવે આ જે કિંમત આપેલી છે, આ જે વેલ્યુ છે, આ મૂલ્ય કોની વચ્ચે આવે છે, તો 0.732 થી 1 ની વચ્ચે છે. બરાબર, માટે તેની જે રચના છે એ, અને સવર્ગાંક પણ લખી દઉં છું, સવર્ગાંક બરાબર 8, અને બંધારણ જે છે, બંધારણ અને એ છે અંતઃ કેન્દ્રિત ઘન. તો બધા પ્રશ્નોના જવાબ બહુ જ સારી રીતે તમે આપી શકો છો. બીજો એક એક્ઝામ્પલ છે, એક્ઝામ્પલ ગણો, એમસીક્યુ ગણો, એબી પ્રકારના એક ઘનની રચના NaCl જેવી છે, NaCl જેવી છે એવું કહ્યું છે. જો ઋણ આયનની ત્રિજ્યા 250 પિકોમીટર હોય તો ધન આયનની આદર્શ ત્રિજ્યા કેટલી. બરાબર, મેં અગાઉ તમને એવું કહ્યું હતું, ધન આયનની આદર્શ ત્રિજ્યા માટે તો અગાઉ આપણે ભણેલા છીએ
के आर प्लस अपॉन आर माइनस इज इक्वल टू 0.414 आपने आ थीरी आपने साबित करी थी बराबर। तो आ आदर्श त्रिज्या माटे, आदर्श त्रिज्या એટલે શું, ધન આયન આજુબાજુના ઋણ આયનોને સ્પર્શીને રહે એવી જો સ્થિતિ હોય તો તે આદર્શ અવસ્થા કહેવાય। તો આપણે પૂછેલું છે ધન આયનની આદર્શ ત્રિજ્યા કેટલી, તો અહીંયા આર પ્લસ છેદમાં આર માઇનસ બરાબર 0.414 બરાબર। તો આર પ્લસ બરાબર શું થાય, આર માઇનસ તો ગુણી નાખું, આર માઇનસ તો ગુણી નાખું, કિંમત આવી ગઈ આ। તો આ જે છે એને કહેવાય છે धन आयननी आदर्श त्रिज्या। हवे तमने प्रश्न पूछेलो छे के आपणी पासे सी प्लस धन आयन छे जेनुं कद 180 पिकोमीटर छे, 180 पिकोमीटर आपेलुं छे तो ते टी छिद्रमां रही शके, तो पहला तो समझो टी छिद्रमां क्यारे रही शके, तो गुणोत्तरनी किंमत केटली आवे, तो सवे समझो आर प्लस की किंमत आपणी पासे छे 180 पिकोमीटर એટલે મૂકી 180 પિકોમીટર, આર માઇનસ એની કિંમત આપેલી છે 250, તો 250 મૂક્યા તો કિંમત કેટલી આવી 0.72। હવે ટી છિદ્રમાં રહી ક્યારે શકે, તો ટી છિદ્રની જે રેન્જ છે એમાં રહી શકે આવી જાય, તો તો શું લખી દો અહીંયા ટી છિદ્ર નો ગાળો કેટલો છે 0.155 થી 0.414 છે બરાબર। આ ગાળામાં 0.72 સમાતા નથી માટે તે ટી છિદ્રમાં ન રહી શકે બરાબર। તમને કોઈક વાર આ જ વસ્તુ બીજી રીતે પણ પૂછે તો તે ઓ છિદ્રમાં ટ્રાન્સફર થઈ શકે, તો તમે જુઓ ઓ છિદ્રની જે વેલ્યુ છે 0.732 0.414 થી 0.732 છે, તો એ રેન્જની અંદર આવી જાય છે, તો આ ઓ છિદ્રમાં રહી શકે પરંતુ ટી છિદ્રમાં રહી શકતો નથી બરાબર। બધા ક્વેશ્ચન બરાબર સમજી લો અને સ્ક્રીનશોટ લઈ લો। બીજો એક્ઝામ્પલ છે અથવા એમસીક્યુ તરીકે પૂછાય છે, ધ્યાન આપી લો। હમણાં આપણે ભણ્યા આર પ્લસ અપોન આર માઇનસ એની કિંમત 0.414 થી 0.732 આવે, એટલે મિનિમમ રેન્જ 0.414 અને મહત્તમ 0.732। હવે કામ કરે બે ભાગ પાડી દીધા, આર પ્લસ અપોન આર માઇનસ બરાબર 0.414 અને કિંમત આ છે, જો આને છેદમાં લઈ લઈએ તો આ કિંમત આવે, તો આ છે ઋણ આયનની મહત્તમ ત્રિજ્યા, એટલે કે ઓ છિદ્ર બનાવતા ઋણ આયનની મહત્તમ ત્રિજ્યા કેટલી, તો કાટલી, અને ઓ છિદ્ર માટે ઋણ આયનની ન્યૂનતમ ત્રિજ્યા કેટલી, તો કાટલી। તો શું કરવાનું, જે નાની વેલ્યુ છે એ મૂકી દો આર પ્લસ ની નીચે તો ઋણ આયનની મહત્તમ ત્રિજ્યા મળે, અને જે મોટી કિંમત મૂકી દો તો ઋણ આયનની ન્યૂનતમ ત્રિજ્યા મળે। આ આપણો ડેટા થયો। હવે એની પરથી આપણી પાસે એક્ઝામ્પલ છે કે એક ધન આયનની ત્રિજ્યા 95 પિકોમીટર છે, એ બી પ્રકારનું સંયોજન NaCl જેવું છે, તો ઓ છિદ્ર બનાવતા ઋણ આયનની મહત્તમ અને લઘુત્તમ ત્રિજ્યા કેટલી, તો આ સૂત્ર મૂકો એટલે તમારી કિંમત આવી જાય ઋણ આયનની મહત્તમ ત્રિજ્યા, મહત્તમ ત્રિજ્યા એટલે શું, આર પ્લસ અપોન 0.414, આ સૂત્ર તમને મળ્યું જોઈએ બરાબર, એટલે કિંમત મૂકે એટલે જવાબ આવે આટલો। એ જ પ્રમાણે ઋણ આયનની લઘુત્તમ ત્રિજ્યા, તો લઘુત્તમ ત્રિજ્યા માટે શું કરવાનું, આર પ્લસ મૂકવાનું અને અહીંયા મોટી કિંમત મૂકવાની, એટલે જે કિંમત આવે તે આપણો જવાબ નોટ કરી લેજો। સ્વાધ્યાયનો 1.19 દાખલો છે, ફેરિક ઓક્સાઇડ કે જેમાં ઓક્સાઇડ આયન ષડકોણીય સંકુલિત રચનામાં સ્ફટિકીકરણ પામે છે, દર 3 અષ્ટફલકીય છિદ્રો પૈકીના 2 છિદ્રો ફેરિક આયન વડે ભરાયેલા છે, તો પહેલી વાત તો એક કે ષડકોણીય સમૃદ્ધ રત્ન પણ બનાવે છે તો કે ઓક્સાઇડ બરાબર, તો કે ધારો કે ઓક્સાઇડ
એટલે કે ઓ ટુ માઇનસ આયન ની સંખ્યા બરાબર સ્મોલ એન છે. આપણે એવું શીખવાડ્યું હતું કે જે એચસીપી અથવા સીસીપી રચના બનાવતું હોય એની કિંમતને સૌથી પહેલા એન ધારી લેવાની, એટલે કે એન કિંમત છે એ સીસીપી રચના બનાવતા પરમાણુની છે. જો એન પરમાણુ આપણી પાસે હોય તો અષ્ટફલકીય છિદ્રોની સંખ્યા કેટલી હોય? એન જ આવે. અને ટી છિદ્રોની સંખ્યા કેટલી આવે? ટુ એન આવે. આવું આપણે ભણેલા છીએ, અત્યારે આની જરૂર છે નહીં, પણ તમને એક માહિતી આપી. હવે તમને શું પૂછ્યું છે? દર ત્રણ અષ્ટફલકીય છિદ્રો પૈકીના બે છિદ્રો ફેરિક આયન વડે ભરાયેલા છે. ફેરિક એટલે શું આવે? એફઈ થ્રી પ્લસ. બરાબર. તો આવું કહી શકાય ત્રણ ઓ છિદ્રમાંથી બે ઓ છિદ્ર એફઈ થ્રી પ્લસ વડે ભરાય. Therefore, એક કેટલા વડે ભરાય? બરાબર. હવે એક નહીં, આપણી પાસે એન છે. એન કેટલા વડે ભરાય? તો કે એન ગુણ્યા બે છેદમાં ત્રણ. તો એફઈ થ્રી પ્લસ જે છે એની કિંમત કેટલી આવે? એન ઇન્ટુ ટુ બાય થ્રી. તો લખી શકીએ એફઈ થ્રી પ્લસ ઓ ટુ માઇનસ. આની કિંમત છે એન. આની કિંમત કેટલી થઈ? 2 by 3 n, n common કાઢી નાખો તો સૂત્ર શું બને? Fe3 અહીંયા જે O2 minus n લખવાનો નહીં, એટલે 2 by 3 આવે. 2 by 3 અહીંયા મૂકો એક, 3 ને અહીંયા લઈ લો તો સૂત્ર શું બને? Fe2O3. બરાબર. આની સંખ્યા બે વાર છે, ઓની સંખ્યા ત્રણ વાર છે, માટે સૂત્ર બને Fe2O3. આમ તો ફેરિક આયન હોય એટલે આપણને એવી ખબર પડે કે Fe2O3 સૂત્ર બને છે, પરંતુ એવી રીતે મૂકવાનું નહીં. તમારે ગણતરી કરીને બતાવવું પડે કે ભાઈ ત્રણ ઓ છિદ્રમાંથી બે છિદ્રમાં એફઈ થ્રી પ્લસ આવેલો છે તો એનમાંથી કેટલું આવે. એ રીતે સ્ટેપ તમને આવડે છે કે નહીં એ જાણવા માટેનો આ એક્ઝામ્પલ છે. નોટ કરેલો ચાલો. અહીંયા આપણું ચેપ્ટર નંબર એક પૂરું થયું. લગભગ તમામ પ્રકારના પ્રશ્નો ચોપડીના છે એ કરાયા છે, એક્સ્ટ્રા એમસીક્યુ કરાવડાયા છે. તો અહીંયા આપણું જે બોર્ડના લેવલનું જેટલું કામ છે એ કમ્પ્લીટ થઈ ગયું છે. હવે બીજા જે એમસીક્યુ જે એન્ટ્રન્સ માટે પૂછાય છે એના માટે લગભગ એક્સ્ટ્રા એમસીક્યુ કરાવડાઈશ. અગાઉ મેં 2020 નામનું એક દાખલાનું મૂક્યું, તેમાં ઘણા બધા એમસીક્યુ કરાવડાયા હતા. એ ઉપરાંત પણ બીજા એમસીક્યુ આવશે એ હું શીખવાડીશ, પણ અહીંયા ચેપ્ટર નંબર એક આપણે ફિનિશ કર્યું. બરાબર. એટલે નવા પ્રકરણ તરફ આપણે આગળ વધીશું, એનું ધ્યાન રાખજો.